Pooja, you are lucky one today. Pooja. Yes, yes. Oh, you are the lucky one. You have Akshay joined. You have the whole hour by yourself. Oh, that's good. I need that. Please, Srimanta Bolao. Namo Vitragai. Namo Vitragai. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayariyanam. Namo Ayayanam. Namo Vajjayanam. Namo Vasayanam. Namo Loe Savasahunam. Namo Savasahunam. Eso Panchan Mukaro. Eso Pancha Savapavapanasano. Mangalanam cha Savesim. Mangalanam cha Savesim. Padmam Havai Mangalam. Padmam Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidanand. Jai Satchidanand. Jai Satchidanand, everybody. Welcome after a long break. I'm glad you're fresh with a lot of ideas. Apne last time we left, okay, ત્યારે fourth column જ ચાલતી હતી અને આપણે હોમવર્ક હતું કે આપણા દોષો જોવાના અને પ્રતિક્રમણ કરવાના. So I don't know if that is fresh in everybody's mind. Is somebody do homework? કોઈને શેર કરવું છે? જય ઓકે અક્ષયભાઈ. જય સચ્ચિદાનંદ. દોષો જોવાના અને પ્રતિક્રમણ કરવાના. દોષો દેખાતા તો હતા, દોષો દેખાતા હતા. એ કોઈ બી વ્યક્તિની સાથે વ્યવહાર આવે તો પાછળ થયેલા દોષો દેખાય કે આની સાથે આવી રીતે કપટ કરેલું, આમ કરેલું. પણ બે વસ્તુ થતી હતી કે પહેલા તો એ દોષો મારા દોષો, મેં આવું કર્યું એ રહેતું હતું ભારે ને ભારે. અને બીજી બાજુ પ્રતિક્રમણ થતા જ નતા. દોષો દેખાય ખરા પણ આમ પ્રતિક્રમણ ક્યારે થાય નહીં. બહુ પહેલા એકવાર પુલિનાનંદજી સાથે બી પ્રતિક્રમણ પર વાત થયેલી, પણ હજી બી પ્રતિક્રમણ યથાર્થ પ્રતિક્રમણ થતા નથી. જે હાર્ટીલી પ્રતિક્રમણ થવા જોઈએ કાં તો પછી બેસીને બી પ્રતિક્રમણ થવા જોઈએ, એવું થતું નથી. એવું કઈ ગોઠવણ હજી થઈ નથી જેનાથી પ્રતિક્રમણ થાય. એમાં સમજ મળે તો પ્રતિક્રમણ કરવાનું જરાક સમજાય. પુલિતાનજી, હવે દોષ થયા છે એવું દેખાય છે એવું કે છે ને? તો હા, તો પછી અંદરથી એમ નથી થતું કે આ ખોટું થયું? હા, એ તો થાય છે અંદરથી. પછી આ ના થવું જોઈએ એવું નથી થતું બીજી વાર? હા, ના થવું જોઈએ બી થાય. હવે આ જે થયું એ જો હું એનું કંઈ નહીં કરું અને આ જે ભૂલ થઈ જેને લીધે બીજાને દુઃખ થયું, અતિક્રમણ એટલે ઇસેન્શિયલી કોકને દુઃખ થયું અથવા કંઈક નુકસાન થયું કોઈને, તો એટલું નુકસાન મને આવશે અથવા એટલું દુઃખ મને આવશે એવું ફિલિંગ આવે ખરી? હા, એવી ફિલિંગ આવે. એટલે સામે વ્યવહાર જે થતો હોય ને એમાં જ એવું થાય કે આ પાછળ આ દોષ કરેલા છે તેનાથી થોડોક વ્યવહાર આવે છે, કાં તો પછી વ્યવહાર ઉભો બી છે. હા, તો પછી હવે આપણે મોક્ષે જવું હોય તો વ્યવહાર શુદ્ધ કરવો પડશે, કોઈનો ક્લેમ બાકી ના રહે, એવું રહે છે. રહે છે.
થોડુંક એ 100% નથી રહેતું, એ હજી 100% નથી. એ જો રહેતું હોય ને, હું આ નહીં કરું તો મારો લોસ છે, મને નુકસાન થશે, એ જ્યાં સુધી રિયલાઇઝ ના થાય ને, અથવા હું આ નહીં કરું એટલે પ્રતિક્રમણ નહીં કરું તો મારી પ્રગતિ કે મારો મોક્ષ માર્ગમાં બાધકતા અટકશે, એમ એટલી બ્લોક એમ એવું રિયલાઇઝ નહીં થાય ને ત્યાં સુધી પ્રતિક્રમણ નહીં થાય. ઠીક છે, અતિક્રમણ થઈ ગયું. યુ સી, અતિક્રમણનું પ્રતિક્રમણ ક્યારે થાય? વેન there is no need for it. મેં કોઈના પર જે બી વ્યવહાર કર્યો એને દુઃખ થયું ના થયું, બટ ચલતા હૈ. આઈ મીન આઈ એમ સ્ટીલ એક્સેપ્ટેડ, આઈ કેન સ્ટીલ હેવ માય વે, મારું ધાર્યું બધું થાય છે, મને કોઈ તકલીફ પડતી નથી, સામેવાળો કઈ મારા પર એગ્રેસિવ થતો નથી, બદલો લેતો નથી, મને ઇન શોર્ટ કઈ નુકસાન જણાતું નથી. બરાબર. હવે જયારે એ સ્ટેટ ઓફ બિંગ હોય એવું આપણને અહેસાસ થતું હોય વ્યવહારમાં, ત્યારે પ્રતિક્રમણ નહીં થાય. બીકોઝ યુ ડોન્ટ ફીલ ધ લોસ. યુ સી, હું પ્રતિક્રમણ નહીં કરું તો મારું નુકસાન થઈ રહ્યું છે, વ્યવહારનું હોય કે મોક્ષ માર્ગનું, એનો અહેસાસ થતો નથી, બીકોઝ ચલતા હૈ. હવે સપોઝિંગ, આ તો બસ વેરી હાઇપોથેટિકલ એક્ઝામ્પલ, કે તારું કોઈ ફેમિલી મેમ્બર હોય, મમ્મી છે, વાઈફ છે, એની સાથે કંઈક થઈ ગયું, and they will just, supposing dominating હોય એ લોકો, અને they will come back in double force. તમે આમ કર્યું જ કે અમને કકરાટ કરી નાખે એવું હોય તો શું થાય? ઓર યુ હેડ ઓફિસમાં કલીગ હોય કે બોસ હોય, સારું જરા કંઈક થઈ ગયું ને, આ બોસ તો બહુ ભારે યાર, સાલો હેરાન કરશે, then you are dead. You know, આપણે વધારે કેરફુલ હોઈએ, અથવા જરા થાય તો we take corrective action because the retaliation will be very painful. હવે જો એવું કંઈક હોય તો would you do પ્રતિક્રમણ, કરેક્ટિવ એક્શન? પ્રતિક્રમણ નથિંગ બટ અ કરેક્ટિવ એક્શન, એક પ્રકારનું ઇરેઝ, રબર છે, યુ ઇરેઝ. હા, so because you are not feeling the loss of not doing પ્રતિક્રમણ, because there is no painful retaliation visible now, એટલે આળસ ચડી ગઈ, મન બોલતું નથી કાંઈ, બુદ્ધિ બોલતું નથી કાંઈ, હોતા હે ચલતા હે. 6 મહિના પછી કે 2 વર્ષ પછી કાંઈ આવશે તો દેખા જાયગા, અત્યારે તો things are going my way, it's okay. Or you become so blunt and used to લોકોના દુઃખથી, જેમ સંસારમાં કકરાટ તો થાય જ, હવે એનાથી એટલા યુઝ ટુ થઈ ગયા then you just take it in a stride. ઠીક છે, આવું તો ચાલ્યા જ કરશે, પાછું ઠંડુ થશે, પાછું કકરાટ થશે, પાછું ઠંડુ થશે. So you have become so blunt that you don't even need to take corrective action. Either you have become blunt, or you have not felt the pain of the non-doing of Pratikraman, or you have not found the loss. પોતાને રિયલાઇઝ નથી થયું કે આ મારું નુકસાન છે. નુકસાન બે છે, આપણે ભૂલ કરી છે એનો ભોગવટ આવશે. અત્યારે પુણ્યનો ઉદય હોય ને માણસનો, તો અત્યારે ના આવે. when I was studying in engineering ના, ત્યારે આઈડિયલી મારો કઈ પુણ્યનો યોગ સારો હતો, તો મસ્ત ચાલતું હતું બધું, થોડું આમ તેમ બોલવામાં I was little rough, aggressive, બધું એમ મેરા સબ ચલતા હતા. પણ એનું બધું રિટેલિએશન પછી આવ્યું, 4 વર્ષ 6 વર્ષ પછી આવ્યું. That's when I realized કે ખાલી ઓલી ભૂલના પછી પ્રતિક્રમણ થયા. એટલે ક્યારેક પુણ્યનો ઉદય હોય and things go our way, the need is not felt because there is no loss or pain apparent. So you have to do an introspect. એટલે તારે ઇન્ટ્રોસ્પેક્ટ કરવું પડશે, તારે અંદર જોવું પડશે, તપાસ કરવી પડશે કે what is the reason why there is no motivation to do Pratikraman. In spite of attending so many satsangs, અને તું તો નાનપણથી અટેન્ડ કરે છે, અને આ વસ્તુ તો બહુ પાયાની વસ્તુ છે. પ્રતિક્રમણ તો ક્રમ માર્ગ હોય કે અક્રમ માર્ગ હોય, ઇટ્સ વન ઓફ ધી ફંડામેન્ટલ ટૂલ્સ ફોર પ્રોગ્રેસ મોક્ષ માર્ગમાં. ફંડામેન્ટલ ટૂલ્સ છે. હવે એ ફંડામેન્ટલ ટૂલ જો આપણે ઉપયોગ નથી કરી શકતા ફોર સમ રીઝન, એટલે અંદરથી એટલું બધું ઈચ્છા થતી નથી, એમ થયું તો ઠીક છે, તો લૂઝ થઈ ગયું એમ. So then these are the reasons behind it. No pain, there is no loss in relative matters. કે મોક્ષ માર્ગ મારું બાકી છે, મારો ક્લેમ બાકી રહેશે, એ બધું તો એક બાજુ થયું. બીજી બાજુ જે બહુ ફંડામેન્ટલ લોસ છે ને, ફંડામેન્ટલ લોસ આપણે આપણી પ્રકૃતિના જે ડિસ્ચાર્જ કસાય છે, ક્રોધ, માન, માયા, લોભ, આડાઈ, કપટ, તું કહે છે ને આપણે કપટ કરેલું, આપણે કંઈક કરેલું, એ દોષો એ એમને એમ પેન્ડિંગ રહે છે. દેટ ઇઝ ધી મોસ્ટ ડેન્જરસ થિંગ દેટ હેપન્સ. વ્યવહારમાં આપણી નબળાઈ ખુલ્લી થાય, મારું દોષ થાય, પણ દોષ થાય તો પછી હું એને પ્રતિક્રમણ, તો મારું એક પડ જાય, મારો ક્રોધનો એક પડ જાય, કપટનો એક પડ જાય, મોહનો એક પડ જાય, વાણીના દોષનો પડ જાય. પણ એ પ્રતિક્રમણ ના થાય તો એ બહુ મોટો લોસ છે.
એટલે એટલું અનક્લિયર ગાર્બેજ પડ્યું છે, લોસ ઇન ધ સેન્સ અનક્લિયર ગાર્બેજ. એ અત્યારે નહીં કરીએ તો મે બી સમ યર્સ ડાઉન ધ લાઈન, 50-60 વર્ષ થશે ત્યારે બધા હોલસેલમાં બધા રિએક્શન આવશે, બધા દોષો કરેલા અતિક્રમણના. ત્યારે પછી ત્યારે થશે હવે સાફ કરો બાપા, હવે સહન થતું નથી, કારણ કે ભોગવે તેની ભૂલ ત્યારે યાદ રહેશે. ધેર યુ વિલ બી ઇન અ સેન્ડવિચ. લોકો તારા પર દાદાગીરી કરશે ને તારાથી કાંઈ નહીં થાય, ત્યારે તને ખ્યાલ આવશે, હો આપણે બધું કરેલું છે ને, હવે સાફ કરો. તો પછી ત્યારે કરવું પડશે. હોપફુલી આ અવતારમાં થઈ જશે, અને કોક બાકી રહ્યું તો પછી આવતા અવતાર. So better clear the garbage at the earliest. You see, you must feel this is uncleared garbage which I am carrying. If I don't do it now, I'll have to do it later on. અને ત્યારે તો ઉંમર થાય ને એટલે ગેડ પણ હોય, ત્યારે શરીર મન બધા કેપેસિટીઝ રિડ્યુસ થઈ ગઈ હોય, ક્ષમતા. Better do it when your mind and body are very active and you have the energies to do the pratikraman or energies to do puruષાર્થ against the પ્રકૃતિ. એટલે આવી સમજણ અક્ષયને આપવી પડશે. તું અત્યારે નહીં કરે તો તારે ગેડપણમાં કરવું પડશે. તું અત્યારે તારું પુણ્યનો યોગ છે એટલે તારું ધાર્યું થાય છે, પણ પછી નહીં થાય એટલે તારું નુકસાન કરી રહ્યો છે. યુ આર નોટ ક્લિયરિંગ યોર ડેટ્સ. તું મોક્ષ માર્ગમાં જવાની વાત કરે છે, જાગૃતિ વધારવાની વાત કરે છે, પણ આ બધા કશાયના અને બધા તો તારા કચરા એમને આવરણો પડ્યા છે. હવે સાફને તારી પ્રગતિ કરી નશે. તું અત્યારે ડાયો દેખાય છે કે ઝૂમ કરે છે, આ કોર્ડિનેટ કરે છે, આ કરે તે કરે, વન્ડરફુલ એક્ઝામ્પલ્સ ટુ કોટ. This is all goody, but internally સબ કચરા. કવિરાજનું ઓલું પદ છે ને, દાદાના જ્ઞાન થકી દેખાય છે ઉજળા, પણ નથી થયા હજી કાયાના, સાફ થયા હજી કાયાના કપડા. અને કઈ તારું બહારથી તો દેખાય છે, પણ ઇનસાઇડ તો દાદા જુએ છે, કુદરત જુએ છે. અને તારી છોકરી તો જરાય નહીં ચલાવી લે. ઇનસાઇડ તો એ છોકરાઓ તો બરાબર પકડશે. જો ને જરાક મોટી થાય, ડેડ યુ આર નોટ ડુઈંગ ધીસ. કુદરત નહીં છોડે. એટલે આવું બધું સમજાવવું પડે. બેઝિકલી આપણે આપણી જાતને સમજાવવાનું છે. એક અણસમજણ છે જેને લીધે આળસ થાય છે, અને સાચી સમજણ આપવાથી એ આળસ ખંખેરી પડશે. આ તો કોઈ કઈક રિએક્શન ત્યારે બરાબર ઝાટકવાનો ઉપાય છે ને, જો આ સારો સાંભળતો નથી, જો આવ્યું રિએક્શન, હવે ડાયવર્ટ થઈ જાય. એટલે the reasons are not having done pratikraman is this, અને એનું સોલ્યુશન આ છે કે યુ હેવ ટુ અક્ષરને સમજાવવું પડશે. બીજું કોણ સમજાવશે? અમે થોડુંક સમજાવશું, બીજું કોઈક સમજાવશે, પણ અલ્ટિમેટલી સમજવાનું તો અક્ષય જ છે ને. અક્ષરનો અહંકાર એ, અક્ષર એ બુદ્ધિ એ. હા, એટલે આપણે એને થોડુંક વળીએ, થોડુંક સમજાવીએ, એમ કરતા કરતા થઈ જશે. શક્તિ માંગવું, ફર્સ્ટ કામ શક્તિ માંગવું. દાદા મને પ્રતિક્રમણ છે તો પોઝિટિવ રેમેડીઝમાં શક્તિ માંગીએ, સમજાવીએ. આ બે વસ્તુથી જે નથી થતું એ થઈ શકશે. This is what I felt. Deepakan. Yes. Deepakanji. જય સચ્ચિદાનંદ. અક્ષયભાઈ, આજે જોઈન કેવી રીતે થયા? નક્કી કર્યું, આપે કીધું કે ના, નક્કી નહીં કર્યું. નક્કી કરવા પહેલા કઈ થયું? નક્કી કરવા પહેલા કઈ થયું? મેસેજ આવ્યો તે જોયો? હા, જોયો. અને એના પર નક્કી થયું આ તો જવાનું છે, આપણે જોવાનું. આ કેટલા વખત પછી આ થયું છે, તો આઈ હેવ ટુ એટેન્ડ, આઈ મસ્ટ એટેન્ડ, આઈ વિલ એટેન્ડ. ઇટ હેપન. હવે એ જ રીતે પ્રતિક્રમણ નથી થતું એ વસ્તુ બતાડે છે કે એના સંબંધી ડિસિઝન આવ્યું નથી કે પ્રતિક્રમણ કરવા જોઈએ. It's okay. You don't need to do it. Something that may be going on in our mind, background માં. અને ક્યાં પ્રતિક્રમણની જરૂર છે? પણ એ બિલીફની સામે આપણી જેવી નક્કી થાય કે મારે કરવા છે, હું કરીશ, મારી ભૂલ દેખાશે, હું પ્રતિક્રમણ કરીશ. યુ વિલ સી ઇટ હેપનિંગ. હવે હું એનું તમને બીજું એક એક્ઝામ્પલ આપું કે આ જૈનોએ નક્કી કર્યું છે પ્રતિક્રમણ કરવાના. સવારના 1 કલાક, સાંજે 1 કલાક. તે કરી જ નાખે છે. એ બધા કહે ખરા કે અમે સવાર સાંજ અમે 1 કલાક બેસીએ જ છે. Do you understand why it is happening? અને પેલા બીજા નોન જૈન, વેરી ટિપિકલી એન્ડ કોમનલી, એ શું આ 1 કલાક બેસવાનું? ખબર પડી? એ લોકો કરતા જ નથી. એ લોકો મંદિરમાં દર્શન કરી આવે.
પ્રતિક્રમણ કરવા ના બેસે, કારણ કે એ લોકોની અંદર એવી બિલીફ છે ને એવું ડિસાઇડ થયેલું છે, એની જરૂર નથી. અને એ જ અહીંયા દાદામાં આવે ને એને ખબર પડે, સ્ટાર્ટ થાય. કેમ? કારણ કે કોઈ પણ વસ્તુ થવા પહેલા એનું ડિસિઝન આવે ક્વિકલી. હમણાં લગ્નમાં ગયા ને તમે લોકો, એનું ડિસિઝન કેટલા વખતથી આવ્યું હતું? 6 મહિના. ટિકિટ બુક થઈ ગઈ હતી. You had a complete plan of action. This is what is going to happen. અને એ ડિસાઇડ થયેલું, એકનોલેજ થયેલું, રિયલાઇઝ થયેલું, just happens. ખ્યાલ આવી ગયો? So for anything to happen, it must get decided. Without decision, it's not going to happen. એટલે આપણા ડિસિઝનમાં, એટલે સવારે ઉઠતાની સાથે આપણે નક્કી કરીએ કે જે બધા દોષો પ્રજ્ઞાશક્તિ દેખાડે અને હું મારા દોષોને એન્કાઉન્ટર કરું, તો દાદા મારે પ્રતિક્રમણ કરવા છે, મને શક્તિ આપજો. You will see it happening. પછી આપણે એમ કહીએ કે મિકેનિકલ થાય કે નો, it is not mechanical. It is outcome of your conviction કે આ દોષ થયો છે અને this mistake needs પ્રતિક્રમણ. એ થશે, રાઈટ? જય સચ્ચિદાનંદ. ઓકે, કોઈ બીજાને? હાર્દિકભાઈ, પૂજાબેન, તમારા પ્રતિક્રમણ વિશે વાત બોલો. You can unmute yourself. Okay, Hardik, you can think in the meantime. So this is more observation on Kalam 4 that I've been doing, and then more like shoot on sight Pratikraman as I am seeing the instances. So many times I observe puja just doing small like abhaves, whether it's someone's behavior or someone's prakruti or, you know, the food I might get, just every small things, you know. I noticed that, wow, the dislike turns on right away, you know. But Emma, I take a step back and I say, you know, this has come to you, you know. That's kind of my form of Pratikraman, like watch yourself, not others. And then that's my observation. But and from work, I also see that, I don't know, and help me with this analysis, that about tiraskar tame karo, to I don't know what are the results or what are the repercussions of it, because I see so many patients, and Emma, you know, I do oncology, I do types of cancer, so they might have a cancer somewhere, but something else is getting affected. So like their voice might be affected or their eyesight might be affected, completely unrelated. So then I start thinking, okay, you know, did they misuse their eyesight? Did they misuse their voice? And this is, you know, Emma, did they do too much abhav or tiraskar? So puja, you know, be careful of how you're using your mind and your speech, you know. I don't know if those tie in together, but that's kind of what I see. So it makes me step back and think, have you used your voice properly? You know, this patient cannot even speak properly. Have you used your voice properly? And then another angle that I had, that experience that happened this week, was that I was seeing a patient, and, you know, we had a very good conversation. We resolved many issues, but she, you know, they went home. And then my front staff gave me a call and they said, you know, this patient's wife is calling and she wants to cancel your appointment in the next 3 months. And I asked my staff, you know, I said, was there something that she didn't like or something? And I guess the patient was fine with seeing me and the doctor and the advice that we gave, but for some reason the wife was just very unhappy with our services. So instead of having this abhav or this hatred for this wife, you know, we gave her such good advice. We offered her so many options for her cancer. And I just thought, you know, I must have, the way I spoke or maybe my intentions somewhere previously must have brought this circumstance to me. So you have to be careful
of what your intentions are. And my intentions for seeing this patient this time around were very genuine. I went back and I reflected, was there any ill thoughts that I had? Or did I, say something incorrectly? Or did I not view their Shuddhatma before walking in? Things like that. So I correlated it to something I must have done, some type of abhava or tiraskara must have done previously that has come as a file in this particular instance. So, those are my experiences. My Pratikraman is really like happening as I see it. And my question also is, I think I read in one of the Aptavanis that abhava and tiraskar, if you have so much abhava and tiraskar, then it's correlated to like fear. So maybe some explanation on that would be helpful too. Deepakanandji? Hey, Sachidanand. See, first of all, abhava is like feeling of dislike, and tiraskar is like extreme state of dislike, which is could be called as hatred. Dislike you can bear with the person, but hatred, no way. Either of us can be together, or either of us can be here. If he or she is here, I will not be here. And it is like when someone is doing, or someone you come to know who is like different from your belief, from your design, this is where this dislike or this abhava can pop up. Also, if you have grown better than the other person and you see that the other person is like not to your standard, then also you can have abhava. So this is the cause of abhava. But then what Dada has said, that Mahavir Bhagwan climbed these steps and entered into Vitrag Vignan. So if we get lost in this abhava tiraskar, then we cannot reach the platform of Lord Mahavira, that is absoluteness. And in this whole process of reaching to that state of absoluteness, we encounter this weakness, and we have to come out of it. So because of that extreme dislike, hatred ends up in having that person, you don't want that person to exist, practically out of my sight, that way, which is very dangerous for you to become perfect and climb that platform of absoluteness. So this is the thing. And what you said about that cancer is more related to food and irritation. See, abhava tiraskar ends up in an irritating state of our being, which ends up making us do certain things, which ends up into maybe cancer or other kind of illness. So just be normal and natural, we say, but without right understanding and vision of life and life science, it won't be possible for you to win over these weaknesses of dislike and hatred, abhava and tiraskar. So when we say, do the prayer for the fourth Kalam, then we are deciding that I don't want to do this. And when we decide, every time that feeling pops up, it will alert you and make you correct that mistake by feeling sorry. And gradually, when you start feeling sorry, and you'll go further to find out why did it happen. And in fact, you will be able to see why it happened or why it is happening.
And then using the science, you will say, everyone has to pass through that. If you have attained or acquired a state of perfection or state of betterment, then you are also like that person previously. But you climb those steps and you are at this place now, you can't have any hatred or dislike towards anybody, because everybody is in the process of making themselves. So with this understanding that hatred thing will go away, very simple. You have passed through several of those things with your kids. They were like raw sand or raw stone. But you sculpted them, and what they are today is because of that. But you never left hope. At the same time, you were very positive, and you also accepted it. This is the thing. There is no other way. That's why I am a mom. So this is how, when you compare things with your kids, many things you will be able to overcome very easily. That is the thing. So coming out of any kind of dislike or hatred, it won't be possible. I mean, it won't be impossible. You correlate, you relate yourself with your kids, then you will be able to come out. I find it, in fact, I take mom and kids example, and looking at their relation, I am able to come out. That if that is the thing, why should I have? Better accept them. Because once upon a time, I was also like that. That's all. Jai Satchidanand. Okay, Jai Satchidanand. Pulinanandji? હા, બસ આમાં મોટા ભાગનું બધું કવર થઈ જ ગયું છે. મોટા ભાગનું બધું કવર થઈ ગયું છે. બેઝિકલી અભાવ એટલા માટે થાય કે આપણી જે એક ડિઝાઇન હોય ને, this is the way things should be done, આમ થવું કે આમ નથી થતું, એટલે ત્યારે એના આપણી ડિઝાઇનની વિરુદ્ધ થાય ત્યારે અભાવ ઊભો થાય, ડિસલાઇક ઊભો થાય. અને બીજું એમને કીધું એવી રીતે કે આપણે અમુક વસ્તુ બહુ એક્સપર્ટ હોય, બહુ સારી રીતે જાણતા હોય, અને કોઈ એટલું એફિશિયન્ટલી ના કરતા હોય તો બી આપણને થાય, આ શું આમ કરે છે, આટલો ટાઈમ બગાડે છે, આટલી મહેનત કરે છે, અને આટલું નથી સમજાતું એમ. સો these are two prime causes of abhava. And you can do one thing કે જ્યારે અભાવ થાય ને ત્યારે તે ત્રણ એક્ઝામ્પલ્સ આપ્યા કે એક પેશન્ટ જોતી વખતે ઇન્સ્પેક્ટ ધ બેસ્ટ ઓફ કેર, the relative did not respond properly, એના વાઇફે ના રિસ્પોન્ડ કર્યું, અને ઘરમાં બી નાના મોટા અભાવ થયા. તો ત્યાં જ્યારે થાય ત્યારે છે જોવું, અને ટાઈમ ત્યારે ના મળે તો પછી રાતના બેસીને જોવું કે અભાવ થયો શું કામ, why did I generate that dislike, શું કામ મને અભાવ થયો. હવે એ તું પોન્ડર કરીશ ને તો you will find out the deep down root cause of abhava. અને શેને લીધે થયો, કે મારી ડિઝાઇનની વિરુદ્ધ થયું, એના બિહેવિયરથી થયું, કોઈના વાણીથી થયું, વર્તનથી થયું, એને થયું તો સો વોટ. when we are unable to accept the others behavior વિતરાગતાપૂર્વક, બીજાનો વ્યવહાર આપણે વિતરાગતા એક્સેપ્ટ નથી કરી શકતા, ત્યારે આ બધું થાય. આપણું બોડી અને આપણી અંદર એક છે ને, એટલે ઊભું થઈ જાય, પોતાપણું છે એક પ્રકારનું, આમ થવું. સો ધી આન્સર ઇઝ કે યુ હેવ ટુ ઇન્ટ્રોસ્પેક્ટ યોરસેલ્ફ. તું પોતે અંદર અંતર્મુખી થઈને જોઈશ રાતના કે ક્યારે બી, અને એ રૂટ કોઝ પકડાશે. વોટ ઇઝ ધેટ રૂટ? એન્ડ ધેન ઇફ યુ કેચ વન ઓર ટુ રૂટ કોઝિસ ના, યુ વિલ સી ધેટ બી ધ કોમન થ્રેડ અક્રોસ ઓલ યોર અભાવ તિરસ્કાર. પછી ઓફિસમાં હોય, ક્લાયન્ટ સાથે, અરે તારા પેશન્ટ સાથે હોય, ઘરમાં હોય કે ગમે ત્યાં હોય, ધેટ ઇઝ અ રૂટ કોઝ વિચ વિલ બી ધી વાય અભાવ થયા જ કરે છે. અને વન્સ કેચ ધેટ ના એન્ડ ટેક કરેક્ટિવ એક્શન ઓવર ધેર, એટલે આપણી સમજ જ બદલવાની છે, આપણી પકડ છોડી દેવાની છે, કે કઈ કાઉન્ટર મેજર મૂકવું પડે એનું કલ્યાણ થાવ. જેમ દીપકાને કીધું ને કે નાના હતા ત્યારે હું બી આવી હતી ને આ જ જીદ કરતી હતી ને હું અહીંયાથી મળી, તો મારી છોકરી કરે છે તો વોટ્સ રોંગ? યાર, ડેવલપિંગ અ ન્યુ અન્ડરસ્ટેન્ડિંગ ટુ કાઉન્ટર ધ ઓલ્ડ અન્ડરસ્ટેન્ડિંગ. મે બી ઇટ મે વર્ક, મે બી નોટ વર્ક. હું તો બહુ ડાઈ હતી પણ છોકરી ડાઈ નથી. સો ઇટ મે વર્ક, મે નોટ વર્ક, પણ આઈ મીન આનું સોલ્યુશન આ છે કે કઈ રીતે અભાવ તિરસ્કારમાંથી. યુ સી, આ 9 કલમ ઇઝ અ સ્ટાર્ટિંગ પોઈન્ટ. તમે આ તને એક્ઝામ્પલ લે કે અભાવ તિરસ્કાર ન કરવાની શક્તિ હું માગ કરું ને, એટલે જ્યારે થશે ત્યારે મને ખબર પડશે, ઓ ભૂલ થઈ રહી છે. પેલા ખબર બી નથી, પછી ખબર પડશે. એટલે એ ખબર પડે ને એટલે પછી એનાથી એક સ્ટેપ આગળ જઈએ છીએ આપણે બધા,
this will lead to find out why that is happening. શું કામ અભાવ તિરસ્કાર થાય છે? એટલે એ જે that is the prime reason શક્તિ માંગવાનું. એટલે એ શું કામ થાય છે? એ રૂટ કોઝ દરેકના જુદા, દરેકની અંદર પ્રકૃતિમાં જુદું. ઇટ્સ એન ઇન્ટ્રોસ્પેક્શન ટુ ધી હોલ પ્રકૃતિ. એટલે અંદર તમે જે અંતર્મુખી તેને જોશો ને શું છે, અને એ કોઝ નીકળશે બાય વે ઓફ સમજ, બાય વે ઓફ વોટ એવર શક્તિમાં. પછી અભાવ તિરસ્કાર નહીં થાય. ટોલરન્સ લેવલ, એક્સેપ્ટન્સ લેવલ થઈ જશે એટલે અભાવ નહીં થાય છે. હા, એટલે ઓલું કઈ ગભરાવાની જરૂર નથી કે મેં સ્પીચ મિસયુઝ, કેન્સર ને આને આ થયું એટલે એનું મિસયુઝ થયું ને બધું, સ્પીચ નું મિસયુઝ ના કરો, એટલું બધું કઈ ગભરાવાનું કારણ નથી. મને અભાવ થયો ને શું કામ થયું? તો કે એની વાઇફ ને ધ બેસ્ટ થિંગ શી ઇઝ નોટ લિસનિંગ, સો લીવ ઇટ. એવું કોઈને કીધું કે યુ એવરીબોડી શુડ લિસન ટુ યુ? ભગવાને કેટલું બધું કીધું, નોબડી લિસન ટુ હિમ. તો એને તો આશીર્વાદ વન સાઇડ વરસાવતા જ ગયા. એટલે સમજવાનું કે વી ટ્રાય અવર બેસ્ટ, ઇટ ઇઝ માય જોબ, આઈ ટ્રાય માય બેસ્ટ. એટલે આઈ મે બી એક્સેપ્ટેડ, માય એડવાઇસ મે બી એક્સેપ્ટેડ, મે નોટ બી એક્સેપ્ટેડ. એટલે એ નવી સમજ છે. હવે નવી સમજ આવશે તને આવા કેસીસમાં બહુ નહીં થાય, બાબત નથી, ઘરની બાબત નથી થાય. સો આન્સર એટલે અભાવમાંથી નીકળવા માટેનો ઉપાય આ જ છે. એટલે સ્ટાર્ટિંગ પોઈન્ટ ઓફ અભાવ તિરસ્કાર ખબર પડે કે થાય છે, પછી ખબર પડે તો શું કામ થાય છે એ આપણે શોધવાનું છે, અને મળી જાય એટલે પછી નીકળી જાય. ઇટ્સ અ પ્રોસેસ છે. બાકી કેન્સર તો છે ને દાદા ભગવાનનો ઇટ્સ અનક્લિયર્ડ ગાર્બેજ. સ્થૂળ રૂપે ખાવાનું ક્યાં અટકેલું બટકેલું હોય, આહાર વિજ્ઞાનમાં તો દાદા બોલેલા, એ પછી ગાંઠ રૂપે થાય છે. And you see there's a lot of emotional garbage also lying around with everybody else. Kind hurt hoy, kind anger hoy, kind fear hoy, you know, kind bruise thayo hoy. Sure. All piled up emotions are also there, and that over a period of time either results in some physical ailment, kotan kasai gaya athwa cancer. You see that book, You Can Heal Yourself by Ted Lewis. He's done a lot of work on the psychosomatic diseases. So I to just in the sidelines, one of the causes. Cancer is still a matter of still research. Just some physical causes have been identified. People tamaku khata hoy, but those are just one of the causes. Tamuk khaine aakhi jindagi koine cancer thatu bhi nathi. Right. Disposing factors છે ને, just food રૂપે બી હોય, ઇમોશનલ બી હોય. That apart, એ તો મેડિકલ માં આપણે જતા રહ્યા, પણ પર્સનલી જે આપણે ચોથી કલમની વાત કરીએ તો એમાં આપણે જે વાત થઈ ને એ પ્રમાણે જ છે, અને એનો સોલ્યુશન આપ્યું છે. Okay. And the relation with abhav tiraskar and bhai, like fear. Yeah. Actually એ અભાવ તિરસ્કાર નહીં, દાદા શું કે હા, જેનો તિરસ્કાર થાય ને, જેનો તમને હેટ્રેડ કે કન્ટેમ્પ્ટ હોય ને, એનો ભય લાગે. ઇટ્સ અ વેરી ક્લિયર થિંગ. હવે મને પોલીસ વાળાનો આમ હોય ને, આ પોલીસ વાળા નકામા માણસો, ખાલી ફોકટ પૈસા આવે, આપણને ખાલી હેરાન કરતા હોય, કોકનું મેં સાંભળ્યું હોય, કોકનું મેં જોયું હોય, એટલે મને એના જોઈને માટે તિરસ્કાર થયા કરે. હવે જયારે મને અંદરથી તિરસ્કાર થઈ ગયો હોય પોલીસ વાળા અવાજ, પછી હું પોલીસ વાળાને જોઉં ને એટલે મને ભય ઉત્પન્ન થઈ જાય, કારણ કે મેં એના માટે તિરસ્કાર નાખી દીધો છે. દે આર યુઝલેસ, ઓર દે આર બેડ, ઓર દે આર એટલે જ્યાં જ્યાં તિરસ્કાર થાય, દાદા કે જેનો તમે તિરસ્કાર કરશો એનો તમને ભય લાગશે. That is the relation. અને you can observe it. જો ક્યાંક ભય લાગતો હશે તો મને એના માટે ડિસ્કમ્ફર્ટ હશે, ડિસલાઇક હશે, અણગમો હશે, અને થોડું માઇલ્ડ અણગમોમાં ના થાય, પણ જરા સિવિયર અને સસ્ટેન્ડ અણગમો થાય ને, જે તિરસ્કારના ફોર્મમાં જાય ને, then it aggravates the bhai. The more the tirascar, more the bhai. That's the correlation Radha Bhagwan has opened up, એને ખુલ્લું કર્યું છે, અને મેં ઓબ્ઝર્વ બી કર્યું છે કે એવું હોય છે. જ્યારે જ્યારે મેં જોયું છે ક્યાંક થઈ ગયું હોય તો આ કોરિલેટ થાય છે, અને પછી એ પકડાય ને એટલે પછી એનું મને સોલ્યુશન મળી જાય, ભાઈ એનો તિરસ્કાર નહીં કરો, સારા છે. એટલે એનો આન્સર શું કીધો થાય? સારો છે, સારો છે, સારો છે, અથવા સારા છે, સારા સારા છે. ઊંધા આટા માર દે એટલે ઓલું તિરસ્કાર નીકળી જાય, એટલે બંધ બી નીકળી જાય. That is the correlation. Okay. Okay. Thank you. Yes, Jai Sachidanand. Jai Sachidanand. Atik bhai. Okay, Bhumika and Krishna, we are talking about Kalam 4. Last homework હતું કે તમે તમારા દોષો જોઈને પ્રતિક્રમ કરો છો કે? ઓકે હાર્દિક ભાઈ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ના અક્ષયજીએ કીધું કે
પ્રતિક્રમણ નહીં થતા. સેમમાં જ છે ઘણું, કે સમજાય છે કે વાણી, વર્તન ને મનના લેવલ પર જે દોષો થાય છે, વાતચીત કરતા પણ વાણી કઈ આધારે નીકળે છે કે ભાઈ સામેવાળાને સમજાવું કે ભાઈ આ ખોટું છે, આ સાચું છે, ભલા માટે નહીં પણ સમજાવવાના હેતુથી ચાલુ થાય અમુક વાર. તો અમુક વાર પકડાઈ જાય તો ત્યાં નેક્સ્ટ ફેઝ પર સ્ટોપ થાય, પણ અમુક વાર નહીં થતું જે ફોર્સ ના લીધે. ને અમુક વ્યવહારથી પણ ઘણી વાર દોષો થાય કે ભાઈ આમ ના થવું જોઈએ, કે ભાઈ એક્શન્સ એવા હોય કે સામેવાળાને હર્ટ થઈ જાય, ફેશિયલ એક્સપ્રેશન બદલાઈ જાય વાતમાં, કે ભાઈ આવું સામેવાળાને ખ્યાલ આવી જાય કે ભાઈ શું વિચારી રહ્યા છે. તેમાં ઘણી વાર કેવું કે થાય, દુઃખ થાય અંદર કે ભાઈ આવું ના થવું જોઈએ, કે સામેવાળાને તમે હર્ટ કરો. તારી માન્યતા છે હાર્દિક, તારી ભ્રાંતિ છે કે ભાઈ આવું હોવું જોઈએ, એમના રીતે તો બરાબર છે. આ સ્ટેજ કેવો છે કે જ્યાં ફોર્સ ઓછો છે ત્યાં આવી જાય છે સમજણ, ત્યાં લો થઈ જાય. અમુક એવા હોય ઇન્સિડન્ટ કે જ્યાં ઘણું ચાલ્યા કરે મનમાં, 15 મિનિટ, અડધો કલાક મનમાં ચાલ્યા જ કરે ને રટન કર્યા કરે. તો એક વસ્તુ હમણાં ગયા વીકમાં જ સમજાયું. કામ કરતા કરતા એક ઇન્સિડન્ટ થયો ઘરે વાત કરવામાં, થોડું ડિસ્કશન ચાલ્યું વધારે, તો અંદર મનમાં બહુ ચાલ્યું કે આમ ના થવું જોઈએ, આમ ના થવું જોઈએ, અને પાછું કામ પણ ખરું જોડે. પછી સમજાયું, મેં કીધું જ્ઞાન અપ્લાય કરાય છે ઘણું, કે ભાઈ આ તો તારી માન્યતા છે, ભાઈ તું છોડ ને, એમની રીતે બરાબર જ છે ને, એમનો પણ વ્યૂ પોઈન્ટ બરાબર હોય, રાઈટ? તો એને તું સમજ. પણ કેવું કે પોતાનો વ્યૂ પોઈન્ટ સાચો કરવા માટે છે અંદર અંદર સિચ્યુએશન બનાવે, વાતચીત અંદર ને અંદર ચાલે, ના તું બરાબર છે, આ બરાબર જ કહેવાય. પછી એક વસ્તુ ખબર પડી, મેં કીધું આ કન્ટિન્યુ ચાલે છે ને કન્વર્ઝેશન, એને રોક મૂકવો પડશે. એટલે હું બહાર ગયો, થોડું ફર્યો, અંકલ આંટી જોડે વાતચીત કરી, જમવાનું મેં કીધું ચલો જમી જ લઈએ હવે. તો થોડું ડિસ્ટ્રેક્ટ થયું ને, તો એ પોર્શન થોડો ઘટ્યો. મેં કીધું આ સમજાયું, પણ હજુ એના કેવું કે જે બેસીને પ્રતિક્રમણ થવા જોઈએ, કે ભાઈ નેગેટિવ વ્યૂ પોઈન્ટ જે સ્પંદન નાખ્યા એમના માટે, કે ના તમે ખોટા, હું સાચો, આ રીતનું જે હેતુથી સમજાવાય ગયા, એના માટેના પ્રતિક્રમણ હાર્ટીલી જે થવા જોઈએ ને, એ નહીં થતા. તમે જેમ કે સમજાયું કે એક મનમાં પડી જાય બેકગ્રાઉન્ડમાં કે ઘરના જ છે ને, સમજી જશે, આપણાને પ્રેમ જ કરે છે ને, વાંધો નહીં. એટલે જે લાઇટલી લેવાય છે ને જે પોર્શન, એ હમણાં તમે સમજાવ્યું ને ત્યારે મને રિયલાઇઝ થયું બેકગ્રાઉન્ડમાં કે ભાઈ ઓકે, આના લીધે વધારે બેસાતું નથી. આપણે એવું જ સમજે મારું જ છે ને, પણ એનું શું ઇફેક્ટ આવશે હજી મારાપણું મારા છે એ વધારે રહે છે એમાં. એટલે એના લીધે પ્રતિક્રમણ જે થવા જોઈએ નથી થતા. પુલિનાનજી? હા, અને બસ બરાબર છે, યુ ડીડ ધ પ્રોપર એનાલિસિસ. કે બે જગ્યાએ થાય છે કે હું રાઈટ છું અને બીજાને હર્ટ થઈ જાય છે વ્યવહારમાં. ઘણી વાર પોતાની પકડ એટલા માટે નથી છૂટતી કારણ કે હું રાઈટ જ છું, હું રાઈટ જ છું, રાઈટ જ છું, એટલે યુ ઇન્સિસ્ટ ઓન યોર ધીસ થિંગ, અને બોલાઈ જાય છે બીકોઝ મારા વ્યૂ પોઈન્ટ પ્રમાણે હું ટકું છું, એટલે બીજાને દુઃખ થઈ જાય છે. એટલે તને રિયલાઇઝ તો થયું છે પરફેક્ટ કે વાય ઇટ્સ હેપનિંગ, અને એનું સોલ્યુશન રીતે વર્કઆઉટ કર્યું કે તારી માન્યતા કે તારો વ્યૂ પોઈન્ટ આવો છે, પણ સામાનો વ્યૂ પોઈન્ટ બી જુદો હોઈ શકે છે, એટલે આપણે એને એક્સેપ્ટ કરવું જોઈએ. તો તારી જાગૃતિ તો છે જ કે વોટ ઇઝ હેપનિંગ એન્ડ વાય. અને જે તે કીધું ને કે એ ધીમે રહીને પાછું ઊભું જ થઈ જાય, ના તું રાઈટ જ છે, ના તું રાઈટ જ છે, તારો વ્યૂ પોઈન્ટ રાઈટ જ છે. અને પછી થાકીને કંટાળીને તું ફરવા જાય અને ફરીને આવે પછી જરાક થોડુંક શાંત થયું હોય. સો વોટ આઈ ફીલ ઇઝ વન ઓફ ધ થિંગ્સ કુડ બી કે એ બુદ્ધિનો ભાગ છે, જે તને સતત જસ્ટિફાય કર્યા કરે કે યુ આર રાઈટ. બુદ્ધિ હંમેશા નફો નુકસાન બતાવે, અને જ્યારે પોતાની પકડ ના છૂટે એટલે અહંકાર અને બુદ્ધિ બેવું હોય ને સ્ટ્રોંગ,
એટલે એ તમારા વ્યૂ પોઈન્ટને છોડે જ નહીં. ભલે ખબર છે કે આપણે બીજાને એક્સેપ્ટ પણ તમારું છોડે જ નહીં. That is a sense, that is a symptom, typically a symptom of a strong buddhi. બુદ્ધિ જરાક વધારે સ્ટ્રોંગ હોય ને ત્યારે આવું થાય. અને જે તું પછી એની પુપુડી છૂટે નહીં એટલે તું થાકીને ફરી આવે એટલે થોડોક ટાઈમ બુદ્ધિ આઈડલ થઈ ગઈ, એનું પીપુડી બંધ થઈ ગઈ, મન બંધ થયું એટલે તને તો રિલીફ લાગે, અંતસ્કરણ થોડુંક શાંત થઈ ગયું હોય ને, જરાક થોડીક શાંતિ લાગે, રિલીફ. સોલ્વ નથી જીવન, રિલીફ લાગે. જે ઓલું કોન્સ્ટન્ટ હેમરિંગ હતું ને બુદ્ધિનું, સી બુદ્ધિ ઇઝ વેરી પેનફુલ થિંગ. એ એકવાર હાઈપર ને એક્ટિવ થઈ જાય ને તો એ છોડે નહીં. પછી ઇટ કીપ્સ ઓન બોમ્બાર્ડિંગ, આ છે, આ ખોટું થયું, ખોટું થયું, ખોટું થયું, આમ છે, રાઈટ છે, હું રાઈટ છું, વોટ એવર. એન્ડ દેટ ઇઝ ધી પેન યુ આર એક્સપિરિયન્સિંગ. મને ખબર છે નથી છોડવાની છતાં કેમ છૂટતું નથી. સો વેન સચ અ થિંગ હેપન્સ, ઇન્ટ્રોસ્પેક્ટ, વન ઓફ ધ પોસિબિલિટીઝ ઇઝ ધીસ બુદ્ધિ. જોઈ લે છે અને પછી તું એને સમાધાન આપજે, કાં તો કહીને કે ચૂપ, ગેટ આઉટ, હવે તું આમ બોલે છે ને તો તારું ઊંધું જ કરીશું. વન ઓફ ધ વેઝ ઓફ નલિફાઈંગ બુદ્ધિ ઇઝ બુદ્ધિની વિરુદ્ધ કરવું. બુદ્ધિ બોલે, એક એક્ઝામ્પલ દો કે બુદ્ધિ લોભ્યો હોય ને કે ભાઈ હું ફર્સ્ટ ક્લાસમાં નહીં ટ્રાવેલ કરું, સેકન્ડ ક્લાસ, તો ભાઈ જ્યારે કે તું ફર્સ્ટ ક્લાસમાં જ કરીશ એટલે બુદ્ધિની સામે જશે એટલે બુદ્ધિ બંધ થશે. અરે યાર હવે આપણું સાંભળતા નથી. એટલે ઇન યોર કેસ હું બીજાનું જ વ્યૂ પોઈન્ટ પ્રમાણે તારું તું કરીશું. એક સ્ટ્રોંગ ડોઝ એવો 1-2 વાર આપી દીધું હોય ને પછી બુદ્ધિની જે પકડ આપણા ઉપર છે એ ઓછી થઈ જાય કે ભાઈ આ માલિક. એટલે ઇન યોર કેસ હાર્દિકનો અહંકાર બુદ્ધિને ગાંઠતો નથી, બુદ્ધિના પ્રમાણે ચાલતો નથી. બીજો અહંકાર બુદ્ધિના પ્રમાણે ચાલે તો એ રીતે આવી જાય પરિણામ. પણ અહંકાર ના માને, નથિંગ ડુઈંગ પુરુષાર્થ સ્વરૂપે, તો ધીમે ધીમે બુદ્ધિનો જે પ્રભાવ છે આપણા ઉપર, ઇન્ફ્લુએન્સ, એ ઘટે. So if buddhi is the case, then this is the way to counteract that hyper strong buddhi. બુદ્ધિની જે પકડ છે ને, 1-2 વાર કેવું તારો વિરુદ્ધ કરીશ, ભલે નુકસાન હોય એટલે ઓલી પકડ ઢીલી થાય અને પછી જે હેમરિંગ નો ભાગ છે ને એ ઓછો થશે. એટલે તારી જે સાચી સમજણ છે કે બીજાનો વ્યૂ પોઈન્ટ બી સાંભળ, વાય રૂ ટેકિંગ ફોર ગ્રાન્ટેડ, ઘરવાળા છે ચલાવી લેશે મારું, બીજાને દુઃખ નથી આપવું, એ જે સાચી સમજણ છે એનો ફોર્સ વધશે અને બુદ્ધિ જે ડિસ્ચાર્જમાં બળવો કરે છે એનું ઘટશે. દેન બેલેન્સ આવશે એટલે આદર્શ વ્યવહાર તરફ, વાણી વર્તન તરફ જવાશે. ખ્યાલ આવે ને? સો દેટ ઇઝ ધી એઝ ફાર એઝ દેટ બુદ્ધિ ને હું રાઈટ છું. અને જે પ્રતિક્રમણ નથી થતા એને આને લીધે જ. તમે બે યંગ છો ને, અને આ ટાઈમે આવું જ હોય. જરાક 5 વર્ષ જવા દો ને, 3 થી 5 વર્ષ પછી જેના બધા રિએક્શન આવશે ને પછી ખબર પડે સારું આપણે બધાને દુઃખ આપ્યું હોલસેલના ભાવમાં ધડાધડ 2 ફાર્મ, તે અત્યારે મારે રિસીવિંગ એન્ડ પર આવી ગયો. આજે મને દુઃખ આપશે ને, આઈ કાન્ટ હેવ ટુ જસ્ટ રિસીવ ઇટ આમ ચૂપચાપ. ત્યારે તમારા બધા પ્રતિક્રમણો થશે અને એ જરૂરી છે. એકવાર માર પડે ને પછી સમજ કાયમ માટે ફીટી રહે. હા બાપા હવે દુઃખ નથી આપવું, હવે જરાય દુઃખ થાય તરત ધોઈ નાખવું છે, પછી રિએક્શન આપણાથી સહન નથી થાય. એટલે કાં તો માર ખાઈને શીખો, કાં તો હાર્દિક ને સમજાય ને પછી આવે એના કરતા તું સીધો થઈ જાય ને બાબુ અત્યારથી આટલો સત્સંગનો લાભ મળ્યો છે. ધીસ આર ધ 2 ઓપ્શન્સ. પ્રતિક્રમણ શું કામ નથી થતા ને કેવી રીતે કરે. જય સચિદાનંદ. દીપકાનજી, જય સચ્ચિદાનંદ. આપણે જે અમુક ટેકન ફોર ગ્રાન્ટેડ કરીને કીધું ને કે ઘરના લોકોને તો શું હવે એમ કરીને, એટલે આફ્ટર ઓલ આપણું અંદરથી ડિસિઝન આવ્યું નથી કે આમ કરવું જોઈએ, આમ કરવું જ જોઈએ, ના કરે તો નહીં ચાલે, એટલે નથી થતું. અને નથી થતું એટલે એ બગડેલો ભાગ જાતે તો રિપેર થઈ શકે એમ છે નથી થતો. કપડા પર ડાઘ પડ્યો તો એ જે ડાઘ પડવાની પ્રોસેસ થઈ તેવી રીતે ડાઘ કાઢવાની પણ પ્રોસેસ થવી જોઈએ. કારણ કે એક એક્શન જો લેવાય છે તો બીજી એની કરેક્ટિવ એક્શન નહીં થાય ત્યાં સુધી પેલી બગડવાની એક્શનનું રિઝલ્ટ રિવર્સ નહીં થાય. એટલે એનો નિશ્ચય જ એનું સોલ્યુશન છે. અને ધીમે ધીમે કરીને એમાં એક વસ્તુ એવી પણ લાગે છે કે આપણે જેમને ટેકન ફોર ગ્રાન્ટેડ કર્યા છે ને તે જે વખતે એવા સોરી ટુ યુઝ ધેટ વર્ડ બટ ટુ અન્ડરસ્ટેન્ડ વાઇલ્ડલી ક્લેમ કરે ને જ્યારે, ત્યારે આપણી આંખ ખુલે ને આપણને ઝટકો લાગે કે શું વાત કરો છો, મેં તો એમ જ માનેલું કે એવરીથિંગ ઇઝ ફાઇન હિયર. પણ એના ક્લેમ પરથી આપણે ખબર પડે કે ભાઈ પ્રતિક્રમણ પર લાગી જાઓ ભાઈ, કારણ કે આનો બીજો કોઈ ઉપાય જ નથી. એટલે આ રિયલાઇઝ કરીએ, વહેલું રિયલાઇઝ થઈ જાય તો બહુ સારું.
એટલે કે સ્મોલ મિસ્ટેકમાં મોટી એરર દેખાય તો પછી એનું કરેક્શન વહેલું થાય. મોટી મિસ્ટેકમાં સ્મોલ એરર દેખાય, એવરીથિંગ ઇઝ ફાઇન, નો નીડ એમ કરીને તો એ રહી જાય, એવી વાત છે. એટલે એનું નક્કી કરવું જરૂરી છે, તો પછી એ થશે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કે કૃષ્ણાબેન કઈ બોલવું છે? ભૂમિકાબેન કઈ કેવું છે? જય સચ્ચિદાનંદ. બોલો કૃષ્ણાબેન. હા, અભાવ તિરસ્કાર માટે ઘણા ટાઈમથી પ્રયોગમાં કૃષ્ણને ચાલે છે. એમાં ખાસ હસબન્ડને થઈને પહેલા કરતા એ પ્રતિક્રમણના ભાગમાં હવે પહેલા તો એક્સેપ્ટ જ નહોતું થતું કે જેટલી બી બિલીફ હતી એ બિલીફના હિસાબે આ જે ભોગવટો હતો એ રિયલાઇઝ નહોતું થતું કે કૃષ્ણની જ પકડો ને એના આધારે બધું થતું હતું. હવે આ પ્રયોગ પછી ધીરે ધીરે એટલા પર ડિસિઝન પર આવી જ ગયું છે કે કૃષ્ણના પકડો ને અભિપ્રાયના આધારે જ સામેવાળાને દુઃખ થાય છે, સામેવાળો નિમિત્ત અને નિર્દોષ છે, એકદમ પાક્કું થઈ ગયું છે અંદર. અને હવે બીજા પ્રયોગમાં કૃષ્ણને ખાસ કે આફ્ટર ઓલ હી ઇઝ અ ગુડ મેન, અને એની જે એના પછીના પોઝિટિવ બધું જે બતાવ્યું એમાં બી એને પ્રતિક્રમણ કહેવાય કે નહીં મને નથી ખબર, પણ એ સામાયિક કરીને બી ઘણું બધું અંદર સમાધાન થાય છે. અને પ્રતિક્રમણ ચાલુ છે પણ હજુ બી અંદરથી એવું થાય છે કે જોઈએ એવા પ્રતિક્રમણ નથી થતા. જય સચ્ચિદાનંદ. દીપકાનજી એની બિલીફ ગઈ છે કે આઈ એમ રાઈટ એન્ડ આઈ એમ ઓલવેઝ રાઈટ. હા, હવે એવું નથી થતું કે ઓલવેઝ રાઈટ. હવે એમાં બ્રેક પડ્યો છે કે ના, એ બિલીફ છે એટલી જે પહેલા તો એકદમ સ્ટ્રોંગ હતી પકડ કે ના પરફેક્ટ જ છું, પણ એટલે પછી હવે એ આગળનું ઇમ્પરફેક્શન પાછું કરેક્ટલી એનાલાઇઝ થયું, ખબર પડી? એટલે જે આગળ જેને હું પરફેક્ટ છું માનતા હતા તેને આજે હવે એ બધાને રિકોલ કરીને એ બધા પરફેક્શન ને ઇમ્પરફેક્ટ છે અને એના કરેક્શન નહીં માંગે, માંગશે. પાસ્ટ બિલીવ્ડ મિસ્ટેક્સ એઝ પરફેક્શન. ખ્યાલ આવ્યો? હા, હવે જે બધા પ્રયોગમાં જે પાછળ જે થઈ ગયેલા, જેમાં આપણે એવું માન્યું હતું, મેં માન્યું હતું કે હા હું સાચી છું અને એના હિસાબે સામેવાળાને બી દુઃખ થયા જ છે, તો હવે બધાને સામાયિકમાં જોવા પડશે એ બધા પ્રસંગોને. એને શું કહે કે કપડા ધોવા આપેલા પણ ડાઘ સાફ નતા થયા અને આપણે એમ જ કબાટમાં મૂકી દીધા. બરાબર. તો ડાઘ જતા રહેશે ને જાતે જાતે? ના જાય. એટલે આપણે આ શુદ્ધાત્માની શક્તિ, પ્રકાશવાની શક્તિ એવી જબરજસ્ત છે ને કે જેમ શ્રીમદ રાજચંદ્રજી એમ કીધું કે અમે જોતા જોતા અમને 300 ભવનું પાછળનું દેખાય. હવે આપણે તો 300 ભવની જ વાત નથી કરતા, આ ભવમાં જે થયેલું છે એ જો થોડું ઘણું દેખાઈ જાય ને આપણા માટે ઇનફ છે, આપણે એમ કહીએ આપણા માટે ઇનફ છે. એટલે આ તો કેવું અંદરની શક્તિ કેવી, જેવું નક્કી કરો ને એવી એ શક્તિ એનું કામ કરવાનું શરૂ જ કરી નાખે. પછી એવું થશે ને કે તમે એને શું કહીએ, તમે કઈ કામ કરતો હોય ને એકદમ યાદ આવશે, અરે પેલા વખતે તો આવું થયું હતું, તમારે ત્યાં પ્રતિક્રમણ થશે. શાકમાં મીઠું નાખવા જાવ ને એને પેલું દેખાશે એકદમ કે પેલા વખતે મીઠું નાખ્યું હતું તો એકદમ કકડાટ કરેલો ને આમ થયું ને, એટલે બધા રિકોલ થશે. વન્સ ડિસાઇડ થયું ને એ બધું થવા જ માંગશે, વન આફ્ટર અનધર. એટલે પણ આ નક્કી કરવું પડે પાછળનું પણ, કે હમણાં હવે હું પરફેક્ટ થઈ ગઈ એમ કરીને કે તો પણ આગળના ઇમ્પરફેક્શન તો ક્લિયર કરવાના રહ્યા જ ને. બરાબર, રહ્યા. અને એક બીજું કે આમાં જોતા પહેલા મને આટલું નતું કે મને આટલા બધા જીવજંતુઓ કે એની બધા પ્રત્યે પણ આટલો બધો અભાવ તિરસ્કાર છે. ચોમાસું આવ્યું ને ત્યારે બી બરોડા આવવાનું થયું ને તો સૌથી પહેલા અંદરથી બધા એ જીવડા ને એના માટે જ અભાવ તિરસ્કાર થઈ ગયા. એટલી બધી ગણતરી થઈ ગઈ કે ના ત્યાં તો પછી હવે જીવડા હશે, આમ હશે, તેમ હશે, મતલબ બહુ જ બધું. તો એ પણ મને હમણાંથી બહુ બધું આમ બંધ કરું ને તો બધા જીવડા બહુ દેખાય છે, જુદા જુદા તીતીગોળો છે, કાચિંડો છે, મતલબ બહુ જીવડા, બહુ જ બધા, મતલબ બહુ બધા. ક્યાં તમને ખાવા આવે છે પણ
પણ તો બી આમ તિરસ્કાર થતો હોય ને એવું મેન વસ્તુ શું છે કે આ તિરસ્કારની એક બહુ સારી શું કહેવાય મેથડ છે ને ઓવરકમ કરવા માટે શુદ્ધાત્મા દ્રષ્ટિએ જોઈ લેવાનું, તો પછી વ્યવહાર દેખાશે જ નહીં. વ્યવહાર પછી પેલા 5 તત્વોનો જ વ્યવહાર દેખાશે. શુદ્ધાત્મા સિવાયનું તો કે ક્યાં ગમે તેવું દેખાય છે ને, પણ આમાં આ વસ્તુ આ જ છે. દેખાય છે ગમે તેવું, પણ એમાં વસ્તુ આનું જ બનેલું છે. અને બીજા બધાને જો જવા દઈએ આપણે તો એકલું પૂગલ તત્વ કે ક્યાં પૂગલ તત્વ જ છે, જેવું દેખાય છે તેવું, પણ આપણી ડિઝાઇનમાં એને ડિફાઇન કર્યું છે કે ઇરિટેટિંગ, તો એ ચાલે. પણ એમાં કેટલી વખત એમ, આ તો ઇંગ્લિશ વર્ડ છે, બહુ આમ કે ને સ્ટ્રાઇકિંગ વર્ડ છે, એનોઈંગ. એ જયારે આપણે કહીએ ને યુ આર એનોઈંગ એમ કરીને કહીએ ને કોઈને, એટલે એ બહુ ભારે કહેવાય. એટલે એ પરિસ્થિતિ છે ને તમને એટલી બધી ડિસ્ટર્બ કરી નાખે ને કે તમારું અંદર કશું સ્ટેબલ રહે જ નહીં. પછી એનો ભય ઉભો થાય અને તમને પછી એમાં જવાનું નથી જવું. સારી સિઝનમાં જઈશું, કારણ કે આ સિઝનમાં આ બધા જીવડાની માથાકૂટ બહુ હોય છે. આપણે શું વાંધો છે, આને ઓનલાઈન આવે છે તો આપણે બધું ઓનલાઈન જોઈ લઈશું એમ કરીને છટકવાનો પ્રયત્ન થાય. ખ્યાલ આવ્યો? હા, બસ પરફેક્ટ છે. તમને પોતાને ખ્યાલ આવી ગયો કે મારા જ અભિપ્રાય ને મારી જ પકડો હતી, એને લીધે મને હસબન્ડ સાથે ને બધે થતું હતું. એટલે તમે પકડ ને બધું અભિપ્રાય ને બધું ફેરવવાનું ચાલુ કર્યું, એટલે તમારા એ તિરસ્કારનો ભાગ ઓછો થઈ ગયો. અને તમે આફ્ટર ઓલ ઇઝ અ ગુડ મેન, એ એક સમજની વાત છે. સાયકોલોજીકલ જે આપણે તિરસ્કાર થાય છે ખરાબ છે એમ કરીને, એટલે આફ્ટર ઓલ ઇઝ અ ગુડ મેન એ દાદા ભગવાનનો બતાવેલો પ્રયોગ છે કે આપ છેવટે સારો જ છે. એ સારો છે, સારો બોલે એટલે ઊંધા આંટા મારીએ ને, એટલે ખરાબ છે એને લીધે જે તિરસ્કાર કે અભાવ થતો હતો એ ભાગ ઉડી જાય. એટલે એવી તમારો પુરુષાર્થ બરાબર જ છે. અને આમ તો દીપકાને બધું કહી દીધું છે કે મુખ્ય વસ્તુ પ્રતિક્રમણમાં, એન્ડ I would just like to highlight this to Akshay and Hardik also. આ એક સારો પોઈન્ટ આવ્યો કે નક્કી કરો. તમે નક્કી કરશો કે મારે પ્રતિક્રમણ કરાવશે તો થશે જ. શક્તિ હોય જ છે આપણામાં, એ નક્કી થતું નથી. અને નક્કી ના થવા પાછળ આપણે કારણો બધા સ્ટડી કર્યા કે ચાલતા હે, એક્સેપ્ટેબલ છે, મને કઈ પેઇન થતું નથી. એટલે એ પેઇન થશે ભવિષ્યમાં. અને નક્કીપણું ઇઝ ધ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. અને જે તીડ ને બધું દેખાયા કરે એ કેવું છે કે આપણે એનું પાછળથી લઈને આવેલા છે, આ નકામા, આ યુઝલેસ. એટલે તમને આવા બધા લોકો ભેગા થાય. હિંસા નથી કરવી છતાં ભેગા થાય, તમને ઘરમાં દેખાય, તમારા જ ઘરમાં આવે બધું. એટલે આપણે હવે અંદરથી એક ભાવ કરવાનો, કીધું ને કે શુદ્ધાત્મા દ્રષ્ટિ એટલે કેવું છે, એની અંદર શુદ્ધાત્મા નમસ્કાર કરવાના. અને જો આ બહુ થતા હોય તો કેવું, હવે તમે પધારો અહીંયાથી, એમ એટલે આ ઘરમાંથી પધારો કે એમ. અને શુદ્ધાત્મા દ્રષ્ટિ રાખ્યા કરે, પેકિંગ જ છે છેવટે. એટલે એમ કરીને આપણું જે એની પ્રકૃતિ પરના જે તિરસ્કાર છે, એ જે બધા જીવજંતુના, એ પકડ ઓછી થઈ જાય. અને આપણી પકડ ઓછી થશે એટલે પછી અભાવ બી ઓછો થઈ જશે. એટલે એ જે કીધું એ વાત બરાબર છે. શુદ્ધાત્મા દ્રષ્ટિનું સેવન કરવાથી અને અહિંસક વૃત્તિ રાખવાની. એટલે કે શુદ્ધાત્મા ભગવાન હવે તમે પધારો, મારે હવે તમને મારવા નથી કે તમારે દુઃખ આપવું નથી. આપણે અભાવ તિરસ્કાર કરેલા એટલે આપણી સામે આવ્યા છે અને સાફ કરવા માટે આવ્યા છે. એટલે આપણે અભાવ તિરસ્કાર સાફ કરવાના, એટલે એ જતા રહેશે. આઈ ટેલ યુ, આ તો તમારો પોઈન્ટ અહીંયા પૂરો થાય છે, પણ એક બીજો પોઈન્ટ નીકળો છે એટલે વાત કરું છું. ઘણાને ત્યાં વાંદા બહુ થાય, કીડીઓ બહુ થાય. એક જણે તો ઉંદર બહુ થતા હતા, તો એને છે ને ઉંદર વાળા બધા ગાદલા ને બધું મૂક્યું તો એને થાય બધા આપણે ખાઈ જશે તો એ સૂતો હોય તો વાંદા કે મારા શરીર ઉપરથી જતા હોય, એટલું બધું થાય ત્યાં, એટલે નીચે ફ્લોર પર. અને આ દાદાનું જ્ઞાન, હવે મારે મારવા તો નથી તો શું કરવાનું? તો એને બહુ સરસ પ્રાર્થના કરી. અને જે મેં 2-3 મહાત્મા પાસેથી સાંભળ્યો છે આ એક્સપિરિયન્સ, વેરી સિમિલર, કે ભાઈ હે શુદ્ધાત્મા ભગવાન, હે વાંદા, એ આમ જનરલ બોલવું પડે બધા, હે વાંદાઓ થાય તો વાંદાઓ, અમે જે બી કાંઈ દોષ કર્યા હશે તમારા માટે તેની અમે માફી માંગીએ છીએ. અને હવે આપ બધા અહીંથી પધારો, જે કર્યું હશે એટલે આવ્યા છે, અને હવે આપ પધારો. કારણ કે મારે હિંસા કરવી નથી, મારે મારવાનું. ઉંદર માટે તો એને ઘરમાં 4 ખૂણે એક ડીશમાં થોડું ખાવાનું રાખી મૂકેલા છે. જે કંઈ કોઈ તમારી ભાઈ પછી એ જ માફી માંગે, તમે કઈ ભૂલ થઈ માફી માંગો, પણ હવે આપ પધારો. એટલે ખાવું હોય તો આ ખાજો, ગાદલા નહીં ખાતા. એટલે બેઝિકલી એક અહિંસક ભાવ. ધ ક્રક્સ ઓફ ધી સોલ્યુશન ઇઝ
અહિંસક ભાવ, મારે તમને મારવું નથી, મારેથી ભૂલ થઈ હશે એની માફી માંગુ છું અને હવે તમે પધારો. એટલે એનાથી લિટરલી ઇટ હેપન્ડ. વાંદા ઓછા થઈ ગયા, ઉંદર નીકળી ગયા, એન્ડ ઇટ વર્ક્સ. હવે એની પાછળનું સાયન્સ શું છે? તો કે આપણે જ છે ને એવા કઈ દોષોને કર્યા હોય ને તો એટલે આપણી પાસે આવે. એક નાનો એક્ઝામ્પલ દાદા શું કે કોકે એમ મચ્છર માટે તિરસ્કાર કર્યો. આઈ ટેલ યુ વન થિંગ હેપન વિથ મી. એક જગ્યાએ હું ગયો હતો ને, ભાઈ મચ્છર મારતા હશે ઘરમાં, મચ્છરને તો મારવા જ જોઈએ એમ કે એ કેટલું બધું ખરાબ કામ કરે છે, આપણને રોગ થઈ જાય છે, મલેરિયા બધા થાય, હું તો ઓસીકું લઈ ગોતીને મારું એક ને એમ કે. નો ધેટ વોઝ હિઝ બિલીફ, યુ સી. હવે આટલું બધું એગ્રેસિવ કોઈ ના હોય, આપણે એક એક્સ્ટ્રીમ એક્ઝામ્પલ આપું છું, પણ એવું નાનું મોટું આપણે એવા ભાવ થઈ ગયા હોય ને તો કુદરત શું કરે, તમારે મચ્છર, કીડી, મકોડું જે બી કયો હોય જીવાત, એને મારવાના ભાવ થઈ આવે. અને કુદરત શું કરે, હવે એનું આયુષ્ય કર્મ પૂરું થવાનું હોય ને એ તમારી પાસે મોકલી આપે. કુદરતમાં એક ગોઠવણી હોય છે, એ મરવાનો છે અને તારે મરવાના ભાવ છે, તો ભેગા થાય ને તું એને મારે ને તું તારા ભાવ પૂરો કરે ને એનું પૂરું થાય. સો સમવે નોટ, આ તો એક્સ્ટ્રીમ એક્ઝામ્પલ આપ્યા, એવું ના હોય આપણે, પણ સમવેર ઇન બિટવીન એવા કઈ જાણતા ભાવ થયા હોય ને એટલે આપણા ભાગે જ એવા બધા આવે ઉપદ્રવ, જેને કહેવાય ને કીડીના, મકોડા, જીવાતના બધા. હવે આજના જ્ઞાને કરીને આપણે આપણો ભાવ બદલીએ છીએ કે હવે તમે પધારો, મારે હિંસા નથી કરવી. એટલે આપણે ભાવ રિવર્સ કરીએ છીએ, મારી હિંસા નથી કરવી. તો એ આપણા અતિક્રમણ, સોર્ટ ઓફ પ્રતિક્રમણ. એટલે પછી લિટરલી તે કહો કે ભાઈ અહીંયા મારું મોત નથી થવાનું, તો એનું જ્યાં હશે તે કુદરત લઈ જાય. એટલે આ પ્રયોગ અનુભવ સ્થિત છે, મેં તો 3 મહાત્મા પાસે સાંભળેલું છે. અને એની પાછળનું સાયન્સ આ છે. અને આપણી દ્રષ્ટિ બદલવાની છે, જેમ કીધું ને પેકિંગ ને શુદ્ધાત્મા વાળી, એનાથી બી આપણો અભાવ તિરસ્કાર અને એની પ્રતિક્રમણ નક્કી પણ. સો દેટ ઇઝ ધી યસ. જય સચ્ચિદાનંદ દીપકાનંદજી. જય સચ્ચિદાનંદ. વેરી ક્વિકલી, દાદાનું એક સૂત્ર છે, વ્યવહારને બાદ કરતા આવડે અને વ્યવહાર બાદ કર્યો તો ભગવાન જડશે, અને ભગવાન જડશે તો વ્યવહાર પક્ષની જે બધી અસરો છે ને તે એમને એમ જ બધી નીકળી જશે. કારણ કે વ્યવહાર આફ્ટર ઓલ વિનાશી છે અને ભગવાન અવિનાશી છે, એ કાયમ રહેવાના છે. એટલે એ દ્રષ્ટિ રાખતા આપણે શોધી કાઢવાની સમજણ કે કેવી રીતે આપણે વ્યવહારને બાદ કરીએ. વ્યવહાર એટલે પેકિંગને ખસેડીએ તો અંદર ભગવાન દેખાય, પછી પેકિંગ જોડે મગજમારી જ બંધ થઈ જાય. એને આપણે રાખતા નથી, એને ડિસ્કાર્ડ જ કરવાનું હોય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓકે, હવે આપણો ટાઈમ થવા આવ્યો, 2 મિનિટ છે. તો હવે આપણે નેક્સ્ટ વી વોન્ટ ટુ કન્ટિન્યુ પ્રતિક્રમણ. પુલિનાનંદજી, દીપકાનંદજી, કારણ કે ધીસ ઇઝ અ વેરી ગુડ ટોપિક. દોષો જોઈને પ્રતિક્રમણ કન્ટિન્યુ કરવું છે. આઈ બિલીવ વી શુડ ડુ, કારણ કે અભાવ તિરસ્કાર નાનું દેખાવા છતાં એનું એક્સપાન્સ બહુ વાઇડ સ્પ્રેડ છે આપણા બધા લાઈફ, શું કહેવાય, સિચ્યુએશન્સમાં. એટલે then as Pulinanandji says. ઓકે, આપણે હજી ચોથી કલમ રાખવી હોય તો આઈ ડોન્ટ માઇન્ડ. આત્માઓ શું કહે છે? અને વોટ એવર વી ફીલ કમ્ફર્ટેબલ, કારણ કે આપણે જરા ગેપ પડી ગયો છે થોડો, એટલે ચોથી રાખો ચોથી. જે મહાત્મા, વોટ લેટ્સ સી વોટ ધ ઓડિયન્સ બધા મહાત્માઓ શું કહે છે? ચોથી રાખવી છે. બધા અનમ્યુટ કરજો બધા. અક્ષયભાઈ, હાર્દિકભાઈ, પૂજાબેન, ભૂમિકાબેન. Should we continue this? Okay, I think it's fine. 1 more week maybe. Okay, yeah. Well, I think we'll put more stress on Pratikraman because that's in my part is even lacking. So that will be a good one to do Pratikraman. Focus on Pratikraman. Just to remind, જેમ દાદાનું એક આપતા સૂત્રમાં આવેલું છે, મહાત્માઓએ અભાવ ભાવના પ્રતિક્રમણ પર આવવાનું છે એમ કરીને. બોલો, ઉપરના 3 કયા છે યાદ છે કે? અભાવ ભાવ, હિંસક ભાવ, હા, પીડાકારક ભાવ, તિરસ્કાર ભાવ અને અભાવ ભાવ. ભગવાન મહાવીર આ 4 ભાવ આને પાસ કરીને વિતરાગ વિજ્ઞાનના પ્લેટફોર્મ પર આવેલા. ફિઝિકલ હિંસા, માનસિક, પછી હિંસક ભાવ, પછી પીડાકારક ભાવ, પીડા આપવાનો ભાવ. પહેલા હિંસક ભાવ, પીડાકારક ભાવ, તિરસ્કાર ભાવ, અભાવ ભાવ
હા વિતરાગ વિજ્ઞાન હા, એટલે ધીમે ધીમે ઓછું થાય છે. મોસ્ટ ડેમેજિંગ હિંસક ભાવ અને લીસ્ટ એમ હું આપણા એમાં છે ને આપણા સૂત્ર છે તે હું મૂકીશું. હા ના, મને ખ્યાલ છે, મને ખ્યાલ છે. ના તો પછી આ લોકોને પણ મળી હા આ લોકોને બી કહેવાય. It is a gradation from the worst to the સૂક્ષ્મ. Correct, absolutely. માટે એટલે we are working on the last two parts of it, which is essential. અને એ આપણા માટે રહેવાનું ડિસ્ચાર્જ ભાગમાં. જેમ જેમ આપણી સમજણ, પુરુષાર્થ એ બધું ઓછું થશે, ઘસાશે, ડિમિનિશ થશે. પેલો ચહેરો બગડી જાય હાર્દિકભાઈ કહે છે ને, તે અભાવનું ટિપિકલ એ છે કે આપણા મનમાં જે ચાલે ને સામાન્ય એક્સેપ્ટન્સ નથી થતું તો ઇમિડિયેટલી ફેસ પર એક્સપ્રેસ થઈ જાય અને લોકો તો આ જ બધું જુએ અને તમારા બેટર હાફ છે ને એમને આ વધારે દેખાય. એ તો તરત પકડી પડે. પણ પછી પટેલ નું દિલ જોઈને માફ કરી દેશે એમ કરી. Okay, Jai Satchidanand. Okay, so we will continue that and we'll see you next Sunday. Okay, Jai Satchidanand. Pulinanandji, please 3 mantra bolao. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિયંતાણમ, નમો અરિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જયાણમ, નમો વજ્જયાણમ, નમો લોહે સૌ સાહુણમ, નમો લોહે સૌ સાહુણમ, એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો, સૌપાવપનાસણો, સૌપાવપનાસણો, મંગલાણં ચ સવેસેમ, મંગલાં ચ સવેસી, અડમમ હવૈ મંગલં, મંગલં. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.